બર્મિંગહામ કોમનવેલ્થ ગેમમાં ભારતની શાનદાર શરૂઆત. વેઇટલિફ્ટિંગમાં આજે ભારતે જીત્યા 2 મેડલ. સંકેત સરગરે પ્રાપ્ત કર્યો સિલ્વર મેડલ, તો ગુરુરાજ પૂજારીએ પ્રાપ્ત કર્યો બ્રોન્ઝ મેડલ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, કેન્દ્રીય રમત ગમત મંત્રી અનુરાગ સિંહ ઠાકુર તથા ગૃહમંત્રી અમિત શાહે ટ્વીટ કરી આપી શુભેચ્છા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઉજ્જવલ ભારત ઉજ્જવલ ભવિષ્ય પાવર @2047 સમાપન સમારોહમાં કર્યું સંબોધન. તો 5,200 કરોડ રૂપિયાથી વધુની ગ્રીન એનર્જીની યોજનાઓનું કર્યું ખાતમુહૂર્ત અને લોકાર્પણ. કહ્યું સરકાર વીજળીનું ઉત્પાદન વધારવા સતત કાર્યરત. હવે દેશના ખેડૂતો પણ અન્નદાતા સાથે બન્યા ઉર્જાદાતા. ઉજ્જવલ ભારત ઉજ્જવલ ભવિષ્ય પાવર @2047 વીજળી મહોત્સવ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ વર્ચ્યુઅલી જોડાયા. કહ્યું રાજ્યની રિન્યુઅલ એનર્જી ક્ષમતામાં થયો 105% વધારો. સાથે સોલર રૂફટોપના લાભાર્થીઓને પ્રમાણપત્ર કર્યા એનાયત. પીએમ સ્વનિધિ ઉત્સવ અંતર્ગત 26 શેરી ફેરિયાઓને 6,10,000ની લોન ધિરાણના ચેક અપાયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યા ચેક વિતરણ. મુખ્યમંત્રીએ આ પ્રસંગે કહ્યું ગરીબ કલ્યાણના અભિગમને રાજ્ય સરકાર કરશે સાર્થક. અમદાવાદ ખાતે EFIR જાગૃતિ કાર્યક્રમમાં રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આપી હાજરી. કહ્યું હવે ગુજરાત આંગળીના ટેરવે કરી શકશે FIR. પોલીસ કર્મી અને ફરિયાદી બંનેના સમયનો થશે સદુપયોગ. લંપી વાયરસને લઈને રાજ્યનું આરોગ્ય તંત્ર બન્યું સતર્ક. આજે કેન્દ્રીય મંત્રી પરષોત્તમ રૂપાલાની હાજરીમાં અમરેલી જિલ્લાના માછીયાળા ગામે યોજાયો રસીકરણ કેમ્પ. સાથે કુપોષિત બાળકોને કરાઈ વિતરણ. અને આજથી સાપુતારા ખાતે મોન્સૂન ફેસ્ટિવલનો પ્રારંભ. રાજ્ય પ્રવાસન મંત્રી પૂર્ણેશ મોદીએ આપી લીલી ઝંડી. સાપુતારાના લેકમાં બોટમાં નીકળી વિશાળ કાર્નિવલ શોભાયાત્રા. સાથે 2 કરોડથી વધુના ખર્ચે બને સાપુતારા બસ સ્ટેશનનું કરાયું ખાતમુહૂર્ત.